ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. હું સ્વાતિ આજે તમારી માટે એકદમ સમર સ્પેશિયલ સમર કૂલ ફાલુદાની રેસીપી લઈને આવી છું. તો આજે આપણે રોયલ ફાલુદા વિથ આઈસ્ક્રીમ બનાવીશું, જે તમે ઘણા બધા ફ્લેવરમાં પણ ફાલુદાને બનાવી શકો છો. તો ચાલો મારા કિચનમાં આપણે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ. તો ફ્રેન્ડ્સ, ઇન્ગ્રેડિયન્ટ્સ માટે અહીંયા આગળ મેં સેવ લીધી છે, જે તમને રેડીમેડ માર્કેટમાં પણ મળશે. સાથે તખમરિયા લીધા છે. તખમરિયા કોઈ સારી શોપના જ લેજો, નહીં તો જીવાતવાળા હશે. સુગર 10 થી 12 ચમચી, કસ્ટર્ડ 2 થી 3 ચમચી અને ઠંડુ દૂધ લીધું છે અડધી વાડકી. ગરમ પાણી લીધું છે અડધો બાઉલ, કારણ કે ગરમ પાણીમાં આપણે તખમરિયા પછી પલાળીશું. 1 લીટર જેટલું દૂધ લીધું છે, એ દૂધને આપણે ઉકાળવાનું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, દૂધ ઉકળે ત્યાં સુધી આપણે તખમરિયા પલાળી દઈએ. એટલે જે ગરમ પાણી લીધું છે એમાં તખમરિયા અને સેવને પલાળવાની છે. લગભગ 10-15 મિનિટ તમે પલાળશો એટલે તખમરિયા અને સેવ બેવ ફૂલી જશે. હવે આપણે કસ્ટર્ડ રેડી કરીએ. જો હું ડાયરેક્ટ કસ્ટર્ડ નાખીશ તો દૂધમાં ગઠ્ઠા પડી જશે. એટલે સૌથી પહેલાં હું કસ્ટર્ડને ઠંડા દૂધમાં ઓગાળું છું, બરાબર મિક્સ કરું છું. કસ્ટર્ડ પણ ઘણા બધા ફ્લેવર્સના આવે છે. મેંગો ફ્લેવર્સના આવે છે, વેનીલા ફ્લેવર્સના આવે છે, સ્ટ્રોબેરી ફ્લેવર્સના આવે છે. જે ફ્લેવરનું ભાવે એમાં તમે બનાવી શકો છો. હવે દૂધ બોઇલ થઈ રહ્યું છે, એમાં મેં ખાંડ નાખી છે. હવે જુઓ, આપણા તખમરિયા પલળી ગયા છે, એટલે એ પણ આપણે દૂધમાં એડ કરી દઈશું, એટલે દૂધમાં એ બરાબર મિક્સ થઈ જાય. તો હવે આપણે દૂધ બરાબર ઉકળે એટલે એમાં તખમરિયા પણ નાખી દેવાના છે. ત્યારબાદ એને બરાબર હલાવજો. હવે તકિયા બી નાખી દીધા છે. હવે આપણે જે કસ્ટર્ડ રેડી કર્યું છે એ કસ્ટર્ડ આપણે હવે આમાં એડ કરવાનું છે. તમને જે ફ્લેવરનું ભાવે એ કસ્ટર્ડ તમે આમાં નાખી શકો છો. તો ચાલો હવે જે વાડકીમાં કસ્ટર્ડ ઓગાળ્યું છે એ આપણે ફાલુદામાં ધીરે ધીરે એડ કરીએ. બધું જ એડ કર્યા બાદ આમાં 3 થી 4 ઉભરા બરાબર લાવજો. અને ત્યારબાદ જો આ આપણું ફાલુદા રેડી થઈ ગયા છે, અને ફાલુદાના દૂધને ઠંડુ કરીને પછી ફ્રીઝમાં મૂકી દેજો. પછી હું તમને બતાવું કે તમારે કેવી રીતે સર્વ કરવાનું છે. હવે એક ગ્લાસમાં મેં અહીંયા આગળ રોઝ સિરપ નાખ્યો છે. એમાં વેનીલા આઈસ્ક્રીમ, તમે આમાં કોઈ પણ સિરપ નાખો, તમારે સ્ટ્રોબેરી નાખવો હોય તો પણ તમે નાખી શકો છો, મેંગો નાખવો હોય તો પણ, જે પણ ફ્લેવર તમને ભાવતો હોય તમે નાખી શકો છો. હવે આપણે જે ફાલુદા મિલ્ક રેડી કર્યું છે એ આમાં એડ કરીશું. આવી રીતે આપણે એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આના ઉપર તમે ફરીથી સિરપ નાખી શકો છો. મેં આમાં રોઝનું સિરપ નાખ્યું છે. તો આ આપણા ફાલુદા રેડી થઈ ગયા છે. બહુ જ ઇઝી રેસીપી છે અને શરીર માટે પણ બહુ ઠંડક આપે એવું છે આ રેસીપી. એટલે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને સમરમાં સ્પેશિયલી આ ખાજો. તમે કરંટ સિઝનમાં પણ, જે પણ સિઝન હોય એમાં પણ જે મળતું હોય એ પણ તમે ફ્લેવર ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી છે મને જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, અને ઇન્ગ્રેડિયન્ટ્સ માટે ડિસ્ક્રિપ્શન બોક્સને જોતા રહેજો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયોઝ ફ્રેન્ડ્સ. સમરમાં આ જરૂરથી એકવાર ટ્રાય કરજો. બહુ જ યમ્મી રેસીપી છે અને ઠંડક આપે એવી રેસીપી છે.